Good morning, Epic Hospital and team, Dr.Anil Jain साहेब और ડૉક્ટર ચિરાગભાઈ મહેતા સાહેબ. સૌથી પહેલાં એન્જિયોગ્રાફી માટે હું અહીંયા એપિક હોસ્પિટલમાં આવેલી, પછી ત્યાંથી મારી જર્ની આગળ વધી અને પછી મને બાયપાસ માટે સજેસ્ટ કરવામાં આવ્યું. સૌથી પહેલાં તો મને સ્ટાર્ટિંગમાં જો પેઇન થતું હતું ખૂબ જ, અને મને ખ્યાલ નહોતો આવતો કે મને શેના લીધે થાય છે. પછી એકદમ હું હાર્ડવર્ક કરું કે કોઈ ફાસ્ટ દાદરો ચડી જાઉં તો મને ચાલવા જતી 15 મિનિટ વોક કરું તો મને સડનલી અહીંયા એકદમ જો પેઇન થવા લાગતું અને હાર્ટમાં દુખતું. એટલે પછી મને ખ્યાલ આવ્યો કે આ કોઈને કાંઈ થતું નથી ને મને જ કેમ આમ થાય છે. એટલે પછી એવું હાર્ટ પેલા એને બતાવ્યું હાર્ટ સ્પેશિયાલિસ્ટને. એટલે એમણે ECG કર્યો. ECG મારો ખરાબ આવ્યો. પછી ઇકો કરાવ્યો. ઇકોમાં મારું 35% હાર્ટ કામ કરતું હતું. એટલે ત્યાંથી મને સિદ્ધાર્થ હું ભાવનગરથી આવી છું, અને સિદ્ધાર્થ મુખર્જીએ મને તમારું એન્જિયોગ્રાફી કરવી પડશે એવું સજેસ્ટ કર્યું. પછી ચિરાગભાઈ મહેતા છે, એ મારા ક્લોઝ રિલેટિવ્સ છે, અને અમે એના અનુસંધાને અહીંયા આવેલા. અને ત્યાર પછી મને અહીંયાનું કામ અને અમને બધાનો સ્ટાફ બહુ પોલાઇટલી અને ખૂબ જ સારું કામ લાગ્યું. એટલે હું એડમિટ થઈ, અને ત્યાર પછી મને 8 જ દિવસની અંદર ખૂબ ફાસ્ટ રિકવરી, અને માન્યમાં ન આવે એટલી સરસ મને હેલ્થ સારી થઈ ગઈ છે. અને મને ડૉક્ટરે ગિરનાર ચડી જાવ એવી ગેરંટી આપી છે, અને હું ઘર જેવા એકદમ એટમોસ્ફિયર એવું જ ફીલ કરી રહી છું અહીંયા. અને ખૂબ પોલાઇટલી અને ખૂબ કોઓપરેટિવ, ખૂબ સેટિસ્ફેક્શન, અને ખૂબ જ સરસ. અને થેન્ક્સ ફોર ઓલ ઓફ. થેન્ક યુ સો મચ એપિક હોસ્પિટલ.